हेलो स्टूडेंट्स, वेलकम बैक जतिन केमिस्ट्री चैनल में तमारू स्वागत छे। मारू नाम छे जतिन पीपलिया अने आपणे भणी रह्या छीए रासायणिक बंधन। रासायणिक बंधन में आपणे आणविय चितारनी समझूती लास्ट लेक्चर में लई लीधेली छे। आजना लेक्चर में आपणे प्रेक्टिस करवानी छे। कोईपण प्रकारनो अणु आपे तो आपणे एनो आणविय चितार, एनी स्थायीता, आ बधी वस्तुओ समझवी पड़शे अने लखवी पड़शे। आ छे 29मो लेक्चर, चलो शुरू करिए। तो आणविय चितार ने लगती बातों बधी आपणे समझी लीधेली हती। कोईपण सवालनी अंदर तमारे आणविय चितार दोरवानो होय छे, एना उपरथी एनी आणविय इलेक्ट्रॉन रचना लखवानी होय छे, आना उपरथी एनी स्थायीता समझवानी होय छे, एना उपरथी एनो बंध क्रमांक लखवानो होय छे, अने छेल्ले एने चुंबकीय गुणधर्म तमारे लखवानो होय छे। आटली वस्तु तमारे एक सवालनी अंदर कंट्रीब्यूट करवानी। हवे आना माटे जुदा जुदा केटला टाइपना अणुओ आवी शके। मैं तमने कीधेलू अगर के 20 इलेक्ट्रॉन थी ओछा होय, ओछा इलेक्ट्रॉन धरावता अणुओ आवी शके छे, अने हमेशा द्विपरमाणवीय अणुओ आवी शके छे। आटला सवालो आवशे। हवे आनी अंदर कोनो कोनो समावेश थाय ए बराबर रीते जोई लो। हाइड्रोजन, हीलियम ना अणुओ एटले के H2, Hg2, लिथियम, बेरिलियम, बोरोन, कार्बन, नाइट्रोजन, ऑक्सीजन, फ्लोरीन अने नियोन। हाइड्रोजन थी लईने नियोन सुधीना अणुओ आनी अंदर पूछाई सके छे। आ सिवाय क्यारेक क्यारेक विषम केन्द्रीय एटले के कार्बन मोनोक्साइड आवी सके, नाइट्रोजन एटले के नाइट्रिक ऑक्साइड आवी सके, आवा अणुओ पण पूछाई सके। जो कि आना बधाने इलेक्ट्रॉन 20 करता ओछा होवा जरूरी छे। अने बीजी बात, क्यारेक तमने आयनो पण आपी सके। फॉर एक्जाम्पल O2-1 आपणे एने नॉर्मली पेरोक्साइड तरीके ओळखी शकीए छीए। O2-2 आवी सके छे, CO+ आवी सके, NO+ आवी सके, NO- आवी सके, समझो छो। तो आ दरेके दरेक सिचुएशनमां आपणे आणविय चितार दोरवाना होय छे। जो आणविय चितार तमारा साचा पड़े तो नीचेनी बधी वस्तुओ ऑटोमेटिकली साची पड़शे। तो आपणे आने रिलेटेड आपणे प्रेक्टिस करवानी छे। आमांथी अमुक अणुओ आपणे अहींया ड्रो करीने समझी लईशुं, બાકીના તમે તમારી જાતે ટ્રાય કરો એવી હું ઈચ્છા રાખું છું। તો સૌથી પહેલા આપણે સાદામાં સાદા અણુથી ચાલુ કરીએ, H2 અણુનો। H2 અણુનો આણ્વીય ચિતાર, સ્થાયીતા, બંધ ક્રમાંક, ચુંબકીય ગુણધર્મ વગેરે વગેરે આપણે લખવાનું। જો તમને પહેલા તો કોઈ પણ એક અણુ આપે ને, એટલે યાદ રાખજો બરાબર રીતે, સૌથી પહેલા તમારે એના ઇલેક્ટ્રોન ગણી લેવાના। H2 અણુ તો તમે પહેલા ઇલેક્ટ્રોન ગણો। હાઇડ્રોજનનો એક ઇલેક્ટ્રોન હોય અને હાઇડ્રોજનનો એક ઇલેક્ટ્રોન, H2 એટલે કે ટોટલ 2 ઇલેક્ટ્રોનની વાત ચાલે છે। તો તમારે 2 ઇલેક્ટ્રોનને રિલેટેડ આણ્વીય ચિતાર દોરવાનો છે, એટલે નાનામાં નાનો આણ્વીય ચિતાર જ થશે। આણ્વીય ચિતાર કેવી રીતે દોરાય એ આપણને ખબર જ છે। આખે આખો આણ્વીય ચિતાર ડ્રો કરવાની કોઈ જરૂર નથી, માત્ર 2 ઇલેક્ટ્રોનને રિલેટેડ જ આણ્વીય ચિતાર તમારે ડ્રો કરવાનો। સૌથી પહેલાં તમારે આવી રીતે 2 લીટીઓ ડ્રો કરી નાખવાની। બંને સાઈડના ખૂણા ઉપર તમારે પરમાણુ ગોઠવવાના, એટલે કે આ બાજુ હું લખી શકું છું H પરમાણુ, આ સાઈડ લખીશ H પરમાણુ, અને વચ્ચેની સાઈડ અણુ લખવાનો છે એટલે લખીશું H2 અણુ। આવી રીતે આખી ગોઠવણી થશે। હવે હાઇડ્રોજન પરમાણુ મતલબ આનો એક જ ઇલેક્ટ્રોન હોય, 1s1। આ બાજુ પણ હાઇડ્રોજન પરમાણુ, એનો પણ 1s1 ઇલેક્ટ્રોન હોય છે। તો એ આપણે બંનેને અહીંયા ડ્રો કરીએ। જો ડ્રો કરીએ આવી રીતે, તો આ એક 1s કક્ષક અને આ એક 1s કક્ષક થઈ જશે આપણા માટે। બે પરમાણ્વીય કક્ષકો એકબીજા સાથે જોઈન્ટ થશે ત્યારે 2 આણ્વીય કક્ષક બનશે। એમાંની એક નીચેની તરફ હશે, આપણને ખબર જ છે બરાબર, અને એક ઉપરની તરફ હશે। જે નીચેની તરફ છે એને નામ આપશું આપણે બંધ કારક σ1s, ઉપરની તરફ છે એટલે બંધ પ્રતિકારક σ*1s। પછી આ બંનેને આપણે જોઈન્ટ કરી દેવાનું। આણ્વીય કક્ષકોને આવી રીતે તમે જોઈન્ટ કરી શકો છો। ઓકે, તો આ એક આણ્વીય ચિતાર થઈ ગયો। હવે આની અંદર ઇલેક્ટ્રોન ફિલઅપ કરવાના છે તમારે। તો જુઓ, હાઇડ્રોજન પરમાણુમાં એક જ ઇલેક્ટ્રોન હોય
तो 1s1 तो तमे अहीं एक इलेक्ट्रॉन दर्शाई सको। आ बाजू पर हाइड्रोजन परमाणु में एक ज इलेक्ट्रॉन होय अहीं पण एक इलेक्ट्रॉन दर्शाई सको। क्लियर? तो टोटल आ बाजू नो एक अने आ बाजू नो एक, एक वत्ता एक बे इलेक्ट्रॉन थाय। आ बे इलेक्ट्रॉन ने तमे हाइड्रोजन अणु में फिलअप करो नीचेनी साइड थी, कारण के ऊर्जा दर्शावे छे। अने एक अगत्यनी वात कहता हूँ भूली जाऊँ छूँ, कोईपण आणवीय चितार में तमारे आ साइड में लीटी करीने ऊर्जा दर्शावू फरजियात छे, कारण के आ ऊर्जा स्तरनो आलेख छे, ऊपर तरफ जता ऊर्जा वधे छे। जो आटलू नहीं दर्शावो तो तमारा मार्क्स कपाई सके छे। चलो तो हवे एनो मतलब अहींया आपणी पासे बे इलेक्ट्रॉन आवेला छे, तो बे इलेक्ट्रॉन क्यांथी फिलअप थाय? नीचेनी शक्ति स्तरथी फिलअप थाय। आज कक्षक में तमारा बे इलेक्ट्रॉन फिलअप थी जैसे, ऊपर इलेक्ट्रॉन मुकवानी कोई जरूर रहती नहीं। तो बस आ थी गयो एनो आणवीय चितार, बराबर हाइड्रोजन H2 अणु नो आणवीय चितार आटलो थाय। हवे आने रिलेटेड आपणे आणवीय इलेक्ट्रॉन रचना लखीए। आणवीय इलेक्ट्रॉन रचना, भाई परमाणु नी इलेक्ट्रॉन रचना तमने खबर होय 1s2 2s2, एवी रीते आणवीय इलेक्ट्रॉन रचना जुओ, तमारे वच्चेना भाग उपर फोकस करो। इलेक्ट्रॉन छे क्या? इलेक्ट्रॉन मात्र सिग्मा 1s में ज आवेला छे, ने सिग्मा 1s में बे इलेक्ट्रॉन छे, तो सिंपली आनी इलेक्ट्रॉन रचना थशे सिग्मा 1s2। आने हाइड्रोजन अणु नी आणवीय इलेक्ट्रॉन रचना कही सकाय छे सिग्मा 1s2। क्लियर? तो आ एक वस्तु अहींया कम्प्लीट थई। बीजी वस्तु आपणे स्थायीता विशे समझवानुं छे। तो तमने याद हशे लास्ट लेक्चर में आपणे आ बधी डिस्कस करी हती, स्थायीता समझवा माटे तमारे अहींया NB અને NA કેટલા છે એ સમજવું પડશે। NB એટલે કે બંધકારક ઇલેક્ટ્રોનની સંખ્યા, અહીંયા જુઓ સિગ્મા બંધકારક છે, એમાં બે ઇલેક્ટ્રોન આવેલા છે। અને NA એટલે કે બંધ પ્રતિકારકની અંદર કેટલા ઇલેક્ટ્રોન છે, તો કે ઝીરો છે, તો આપણે અહીંયા ઝીરો લખી શકીએ છીએ। NB અને NA ઉપરથી તમે સ્થાયીતા નક્કી કરી શકો છો। અહીંયા આપણે લખી શકીએ છીએ કે NB વધારે જ મોટો છે અને NA નાનો છે, માટે H2 અણુ કેવો કહેવાશે? યાદ કરો, NB વધારે હોય તો એમ કહી શકાય કે તે સ્થાયી છે, H2 અણુ સ્થાયી છે। આનો મતલબ એમ થયો કે વાતાવરણમાં તમને, પૃથ્વી ઉપર તમને કોઈ પણ સ્વરૂપે H2 અણુ દેખાશે, કુદરતમાં છે, સ્થાયી છે, એટલા માટે। અસ્થાયી હોય ને તો કુદરતમાં દેખાતો ન હોય। चलो तो आ स्थायीतानी वात बस आटली ज वस्तु लखवानी। त्यार बाद बंध क्रमांक नी वात करिए। जो बंध क्रमांक नू एक सूत्र हतु 1/2 NB-NA, सूत्र याद रखवानू। हवे आनी अंदर तमे गणतरी करी लियो, NB पण छे आपणी पासे अने NA पण छे, तो आपणे एवुं लखी शकीए 1/2 2-0। 2-0 एटले के 2, एटले के 2/2, એટલે કે બંધ ક્રમાંક આપણો આવશે 1। ઓકે, આવી રીતે। અને બંધ ક્રમાંક 1 આનો સિમ્પલ મીનિંગ એવો થશે કે હાઇડ્રોજન અને હાઇડ્રોજન આ બે પરમાણુ છે એમની વચ્ચે એક બંધ હશે, સિંગલ બંધ હશે। તમને યાદ હશે કે બંધ ક્રમાંક જો ધન સંખ્યા હોય તો તે સ્થાયીતા દર્શાવે છે, અહીંયા લખી શકાય, માટે સ્થાયીતા, H2 અણુ સ્થાયીતા દર્શાવે છે સિંગલ બોન્ડ હોવાના લીધે। બસ આટલું જ છે, બંધ ક્રમાંકની વાત પણ પૂરી થઈ। એના પછી આપણે સ્થાયીતાની ચુંબકીય ગુણધર્મની વાત કરી શકીએ છીએ। ચુંબકીય ગુણધર્મ બે ટાઈપના હોય છે, અનુચુંબકીય અને પ્રતિચુંબકીય। જો તમે આણ્વીય ચિતાર બરાબર ડ્રો કરેલો હશે તો જ તમને ખબર પડે। અહીંયા જોજો, હાઇડ્રોજન પરમાણુમાં સિંગલ ઇલેક્ટ્રોન છે તો આ અનુચુંબકીય કહેવાય, હાઇડ્રોજન પરમાણુ અનુચુંબકીય કહેવાય। પણ આપણે પરમાણુની વાત નથી કરવાની, આપણે અણુની વાત કરવાની છે ને। તો H2 અણુની ઇલેક્ટ્રોન રચના કેવી? બરાબર જોજો, પરમાણુની ઇલેક્ટ્રોન રચનામાં પડતા નહીં, H2 અણુની ઇલેક્ટ્રોન રચના કેવી છે? તો કે સિગ્મા 1s2, અને અહીંયા બંને ઇલેક્ટ્રોન ડબલના જોડકામાં છે, યુગ્મિત છે, સ્પષ્ટ મને દેખાય જ છે, એક પણ ઇલેક્ટ્રોન સિંગલ નથી। તો આને હું પ્રતિ ચુંબકીય નામ આપી શકું છું। તમે અહીંયા એક વાક્ય આખે આખું લખી શકો છો કે અહીં બધા ઇલેક્ટ્રોન યુગ્મિત સ્વરૂપે છે, યુગ્મિત સ્વરૂપે ગોઠવાયેલા છે, માટે H2 અણુ પ્રતિચુંબકીય છે,
प्रति चुंबकीय छे एवुं आपणे कही शकीए छीए। तो बस आज रीतना आटली ज वस्तु तमारे कोई पण अणुना आणविय चितारमां दर्शावानी रहेशे। पछी हाइड्रोजन होय, कार्बन होय, नाइट्रोजन होय के कोई पण होय, बराबर। तो आ हाइड्रोजननी आणविय इलेक्ट्रॉन रचनानो चितार आपणे पूर्ण कर्यो। आवी प्रेक्टिस हजी आपणे आगळ चालू राखीए। चलो दाखला तरीके आपणे बीजो अणु प्रेक्टिस करवा माटे लईए, बेरिलियमनो Be2 अणु, अने एनी इलेक्ट्रॉन रचना आपणे ड्रॉ करवानी ट्राई करीए, बराबर। तो कोई पण आणविय इलेक्ट्रॉन रचना चितार चालू करता पहेला तमारे एना टोटल इलेक्ट्रॉन गणी नाखवाना, जेथी आपणने अंदाजो रहे। तो अहींया बेरिलियम एटले हाइड्रोजन हीलियम लिथियम बेरिलियम, चार चार इलेक्ट्रॉन थाय, चार इलेक्ट्रॉन एक बेरिलियमना, चार इलेक्ट्रॉन बीजा बेरिलियमना, टोटल आठ इलेक्ट्रॉन थवाना छे। तो आठ इलेक्ट्रॉन ने लगती रचना आपणे ड्रो करवानी थशे। तो एना माटे फरीथी तमारे बे ऊभी लीटी करी देवानी छे। नीचेनी साइड तमारे बेरिलियम परमाणु, बन्ने साइड बेरिलियम परमाणु लखी नाखवाना छे। अने वच्चेनी साइड तमारे Be2 अणु लखवानो रहेशे। चलो बेरिलियम मां चार इलेक्ट्रॉन छे तो एनी इलेक्ट्रॉन रचना शुं थाय, 1s2 2s2 थशे। तो 1s अने 2s तमारे बे परमाणुवीय कक्षको ड्रो करवानी रहेशे। जो बे परमाणुवीय कक्षको ने अपने आवी रीते ड्रो करी सकसू। एक परमाणुवीय कक्षक आने अपने नाम आपीए 1s, अने बीजी परमाणुवीय कक्षक चलो आपणे एने अहींया ड्रो करीए, एने नाम आपणे आपीए 2s। सिमिलर अहींया तमने याद होय तो बाजूमां तमारे ऊर्जा दर्शाववी पड़शे। आ साइडमां लखवू खूब ज जरूरी छे। हवे 1s ज्यां ड्रो करो छो एक्झेक्ट सामेनी साइड त्यां बीजो 1s कक्षक ड्रो करवी, कारण के आ 1s अने आ 1s नी ऊर्जा समान छे आवी रीते। अने आ 2s नी एक्झेक्ट सामेनी साइड तमारे बीजी 2s कक्षक राखवानी। तो आ बेरिलियम परमाणु, आ बेरिलियम परमाणु, क्लियर। अने वच्चेनी साइड बेरिलियम अणु। सौथी पहेला विचारो आ बे परमाणुवीय कक्षको भेगी थईने बे आणविय कक्षक બનશે। एक नीचेनी साइड बंध कारक सिग्मा 1s અને એક ઉપરની સાઈડ બંધ પ્રતિકારક સિગ્મા સ્ટાર 1s, ક્લિયર। હવે 2s અને 2s ભેગા થાય તો ફરીથી બે આણ્વીય કક્ષકો રચાય। એક નીચેની સાઈડ આ થશે આપણો સિગ્મા 2s, અને એક ઉપરની સાઈડ એ થશે આપણે સિગ્મા સ્ટાર 2s, ક્લિયર। આ બધાને જો તમે જોઈન્ટ કરો તો બરાબર રીતે આવી રીતે આપણે ડ્રો કરી શકીએ છીએ જોઈન્ટ કરીને। ओके आवी रीते। क्लियर। तो आ एक खाली आणविय चितार थई गया। हवे जस्ट आपणे एनी अंदर इलेक्ट्रॉन्स मूकवाना बाकी छे। तो जुओ बेरिलियम परमाणु मां चार इलेक्ट्रॉन होय, 1s2 2s2। तो जो एना इलेक्ट्रॉन्स मूकी आपणे तो 1 2 3 4 1s2 2s2 थई गया। सिमिलर आ बाजूना बेरिलियम परमाणु मां पण 1 2 3 અને 4 થઈ ગયા। તો હવે વચ્ચેની સાઈડ જો તમે Be2 અણુ વિચારો તો આ બાજુના 4 વત્તા આ બાજુના 4, 4 ને 4 8 ઇલેક્ટ્રોન મૂકવા પડે। તમારે નીચેની સાઈડથી ઇલેક્ટ્રોન ફિલઅપ કરવાનું ચાલુ કરવાનું। તો નીચેની સાઈડથી ફિલઅપ કરો 1 2 3 4 5 6 7 8, ટોટલ 8 ઇલેક્ટ્રોન થયા। હવે Be2 ની ઇલેક્ટ્રોન રચના તમને પૂછે, અણવીય ઇલેક્ટ્રોન રચના, તો તમે બોલી શકો છો સિગ્મા 1s2 સિગ્મા સ્ટાર 1s2 સિગ્મા 2s2 સિગ્મા સ્ટાર 2s2। તો આણવીય ચિતાર ડ્રો કરેલો હશે તો બાકીની બધી મેટર તમને સાચી પડશે। તો બસ આ છે આણવીય ચિતાર। હવે બાકીની વસ્તુઓ આપણે ક્રમશઃ લખતા જઈએ। સૌથી પહેલા આણવીય ઇલેક્ટ્રોન રચના। આણવીય ઇલેક્ટ્રોન રચનામાં હમણાં કીધું એમ જોઈ જોઈને સિગ્મા 1s2 સિગ્મા સ્ટાર 1s2 સિગ્મા 2s2 સિગ્મા સ્ટાર 2s2 આટલી થશે, ક્લિયર। અમુક અમુક વખત છે ને આ પ્રથમ કક્ષા જે સંપૂર્ણ ભરાઈ ગઈ છે ને એના બદલામાં KK લખવામાં આવે છે। KK આવી ટેક્સ્ટબુકમાં છે, તો પ્રથમ કક્ષાને બદલે તમે અહીંયા KK લખી શકો છો। KK કરીને સિગ્મા 2s2
सिग्मा स्टार 2s2 આવી રીતે પણ દર્શાવી શકાય. હું પ્રેફર કરું છું કે તમે પૂરેપૂરું જ લખો. ઓકે, તો આ બંને પોસિબિલિટીઝ છે આણ્વીય ઇલેક્ટ્રોન રચનાને રિલેટેડ. હવે આપણે સ્થાયિતા વિશે જોઈ લઈએ, એટલે કે NB માઇનસ NB અને NA વિશે. તો અહીંયા આપણે લખી શકાય કે અહીં NB કેટલા છે આપણે ગણી લઈએ, અને NA કેટલા છે એ પણ આપણે ગણી લઈએ. ચલો NB એટલે કે બંધકારક ઇલેક્ટ્રોનની સંખ્યા જુઓ બરાબર રીતે. તો આ બંધકારક છે અને આ પણ બંધકારક છે, તો 2 ને 2 4 થશે. અને બંધ પ્રતિકારકમાં સ્ટાર વાળા, ચલો એ પણ 4 છે. તો ટોટલી 4 4 ઇલેક્ટ્રોન થશે. NBમાં પણ 4 ઇલેક્ટ્રોન, NAમાં પણ 4 ઇલેક્ટ્રોન. તો અહીંયા મને એવું દેખાય છે કે NB અને NA ઇક્વલ દેખાય છે મને, બરાબર. તો NB બરાબર NA થાય છે. અને જો આ બરાબરની સિચ્યુએશન હોય તો સ્પષ્ટ હું એમ કહી શકું છું કે આ અણુ અસ્થાયી છે. BE2 અણુ અસ્થાયી છે. તમને યાદ હશે મેં અગાઉ કીધેલું છે કે NB મોટો હોય તો જ સ્થાયિતા દર્શાવાય, NB નાનો હોય કે ઇક્વલ હોય તો અસ્થાયી અણુ થશે. આનો મતલબ એમ થયો કે તમને કુદરતમાં BE2 અણુ ક્યાંય જોવા મળવાનો નથી, એ સ્વરૂપ એ અસ્તિત્વ ધરાવતો નથી, આવું થશે. ચલો તો આ મતલબ NB અને NA ને રિલેટેડ સ્થાયિતાની વાત થઈ ગઈ. ત્યારબાદ આપણે એને બંધ ક્રમાંકની રીતે જોઈએ. તો આપણી પાસે બંધ ક્રમાંકનું સૂત્ર છે. બંધ ક્રમાંક બરાબર 1/2 NB માઇનસ NA. ચલો NB માઇનસ NA, તો 1/2 4 માઇનસ 4 થશે. 4 માઇનસ 4 એટલે કે 0, 0 ના છેદમાં 2 એટલે કે 0. તો બંધ ક્રમાંક અહીંયા 0 છે. ભાઈ બંધ ક્રમાંક 0 નો મતલબ એમ થયો કે એક બેરિલિયમ અને બીજા બેરિલિયમ વચ્ચે કોઈ પણ પ્રકારનું બંધન જ નથી. એક બેરિલિયમ અને બીજા બેરિલિયમ વચ્ચે કોઈ બંધ જ નથી, તો સ્પષ્ટ વાત છે તે અસ્થાયી જ કહેવાય, બરાબર. તો હું અહીંયા લખી શકું છું કે માટે BE2 અસ્થાયી છે, જે આપણે ઓલરેડી અગાઉ કહી ચૂક્યા છીએ. બંધ ક્રમાંક 0 એટલે અસ્થાયી. અને સૌથી છેલ્લે આપણે ચુંબકીય ગુણધર્મની વાત કરી નાખીએ. ચુંબકીય ગુણધર્મ જુઓ બરાબર રીતે. ચુંબકીય ગુણધર્મ 2 ટાઈપના, કાં તો અનુચુંબકીય કાં તો પ્રતિચુંબકીય. આણ્વીય ચિતાર જોઈશું તો જ ખબર પડશે. આણ્વીય ઇલેક્ટ્રોન રચનામાં બધા ઇલેક્ટ્રોન મને ડબલ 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 ડબલના જોડકામાં જ દેખાય છે. એક પણ ઇલેક્ટ્રોન સિંગલ સિચ્યુએશનમાં મને દેખાતો નથી. એનો મતલબ આ પ્રતિચુંબકીય ગુણધર્મ ધરાવે છે. આખું વાક્ય લખવાનું, અહીં બધા ઇલેક્ટ્રોન યુગ્મિત સ્વરૂપે હોવાથી, યુગ્મિત સ્વરૂપે હોવાથી BE2 અણુ કેવો થશે? પ્રતિચુંબકીય થાય. તો સિમિલર એકદમ આપણે જોઈ લીધું આ બીજું અણુ. તમારે બસ આ જ સ્ટ્રેટેજીને ફોલો કરવાની છે અને આ આલેખ દોરવાની પ્રેક્ટિસ કરવાની છે. મેઇન વસ્તુ છે, જો આલેખ જ ખોટા પડશે તો બધી વસ્તુ ખોટી પડશે. તો આ BE2 નો આણ્વીય ચિતાર પણ થઈ ગયો. દરેકે દરેક આણ્વીય ચિતાર આ જ ટાઈપમાં દોરવાના થશે, બરાબર. તો તમને ખબર પડી ગઈ હશે કે જો આ આણ્વીય ચિતાર જસ્ટ તમારો સાચો હશે તો જ તમે નીચેની બધી વસ્તુઓને સાચી પાડી શકો છો. તો મેઇન પ્રેક્ટિસ તો તમારે એ જ કરવાની છે, આણ્વીય ચિતાર ડ્રો કરતા શીખવાનું છે. આ તમારી જાતે જ શીખવું પડશે. હું તમને અહીંયા દરેકે દરેક આણ્વીય ચિતાર શીખવાડી દઉં છું અને ફટાફટ કેવી રીતે ડ્રો કરી શકાય એ પણ આપણે શીખી લઈએ. તો બરાબર રીતે જોજો, તમારે કોઈ પણ આણ્વીય ચિતાર ડ્રો કરવા માટે સૌથી પહેલાં ઇલેક્ટ્રોન ગણી લેવાના અને એને રિલેટેડ તમારે આવી 2 લીટીઓ પાડી દેવાની. જેટલી જરૂર હોય એટલી જ કક્ષકો ડ્રો કરવાની. આપણે અત્યારે અહીંયા 20 એ 20 ઇલેક્ટ્રોનને વારાફરતી વારા ડ્રો કરવાની ટ્રાય કરવાની છે. યાદ રાખજો, આખા પેજમાં તમારે ડ્રો કરવાનું. આખા પેજમાં તમારે નીચેથી નહીં કરતા ગોઠવણી, તમારે ઉપરથી ગોઠવણી કરવાની ટ્રાય કરવાની, ઉપરથી. તો તમે જ્યારે ઉપરથી ગોઠવણી કરશો ત્યારે આવી રીતે તમારે ડ્રો કરવાનું. સપોઝ આપણે માટે માટે ટ્રાય કરીએ છીએ, બરાબર. માટે ટ્રાય કરીને વચ્ચેની સાઈડ તમારે ખાલી જગ્યા મૂકી દેવાની એક લીટી સ્વરૂપે, બરાબર. આ લીટી એટલા માટે કારણ કે અહીંયા સામેની સાઈડ તમારે
एक सरखी ऊर्जा वाला टूपी कक्षको गोठवानी थशे। अने ऊर्जा ऊपर थी याद आव्यु के आपणे अहींया ऊर्जा लखवी ज पड़शे। क्लियर, आ मिडल अवस्था थी गई। हवे माटे ऊपर अने एक माटे नीचे आपणे ड्रॉ करी शकीए आवी रीते, पछी जॉइंट करी दियो जो। तो आ टूपी कक्षक थी गई आपणा माटे, बराबर। हवे एनी नीचे आपणे ड्रॉ करी शकीए छीए 2s कक्षक। तो એમાં પણ સિમિલર એવી જ રીતના કરશું, એક ઉપરની સાઈડ રાખશું, વચ્ચે મિડલ એરિયા રાખશું, બરાબર। સાઈડમાં બંને જગ્યાએ તમારે 2s 2s કક્ષક કરવાની અને એક નીચેની સાઈડ કરવાની આવી રીતે, અને છેલ્લે તમારે 1s કક્ષક દર્શાવવાની સિમિલર રીતે, ઉપરની સાઈડ એક, વચ્ચે મિડલ એરિયા, બંને સાઈડ પરમાણવીય 1s 1s અને એક નીચે। ક્લિયર, तो आना ऊपर थी एक वस्तु आवी रीते कही सकाय के आ बाजू नो एरिया परमाणु नो छे, आ बाजू नो एरिया पण परमाणु नो छे, अने वच्चे नो एरिया कोनो कहेवाय, वच्चे नो एरिया अणु नो छे। समझाई गयु? तो आवी रीते आपणे डिस्ट्रीब्यूट पार्शल पाड़ी सकीए छीए। आ बधाने एक बीजा साथे हवे आपणे जॉइंट करी देवाना छे आवी रीते। क्लियर, આવી રીતે ગોઠવણી થઈ ગઈ બધાની। નામકરણ અગત્યનું છે, નામ આપવું પડશે। સૌથી પહેલા આપણે આ બાજુના પરમાણવીય કક્ષકોની વાત કરીએ, તો પરમાણવીય કક્ષકોમાં અહીંથી નામ આપો 1s 2s અને અહીંયા આપણે આપી શકીએ 2p। સિમિલર આ બાજુનો એરિયા પણ પરમાણુનો છે, તો 1s 2s અને 2p થઈ ગયું। વચ્ચેનો એરિયા અણુનો છે અને આની જ ઇલેક્ટ્રોન રચના બરાબર રીતે તમારે લખવી પડશે। તો નીચેની સાઈડ આપણે લખી શકીએ સિગ્મા 1s, ઉપરની સાઈડ લખી શકીએ સિગ્મા સ્ટાર 1s, પછી 2s માં નીચેની સાઈડ સિગ્મા 2s, ઉપરની સાઈડ સિગ્મા સ્ટાર 2s થઈ ગયું। અહીંયા મેઇન ધ્યાન રાખજો, આપણી પાસે ત્રણ કક્ષકો છે, px py અને pz। આમાંથી જે બે સરખી સરખી કક્ષકો આવે ને, બે સરખી ઉર્જાવાળી કક્ષકો, એ હંમેશા px અને py હોય, અને px અને py સાથે હંમેશા પાઈ જોડાયેલો હોય। તો આપણે એમ લખી શકીએ પાઈ ટુ px પાઈ ટુ py, જે એકલો છે એ સિગ્મા ટુ pz છે। આ બરાબર યાદ રાખવું તમારે। અને ઉપરની સાઈડ વાળા બધા બંધ પ્રતિકારક છે, એટલે કે સ્ટાર વાળા છે। એમાં પણ જોઈ લો, બે સમાન ઉર્જા વાળા એટલે કે px py, તો હું અહીંયા લખી શકું છું પાઈ સ્ટાર ટુ px પાઈ સ્ટાર ટુ py થઈ શકે। અને જે એકલો છે એ છે સિગ્મા, પણ આપણે લખશું સિગ્મા સ્ટાર ટુ pz। આવી રીતે આ બધાના નામકરણ થઈ ચૂકીએ। હવે આપણે આની અંદર થોડી ઘણી પ્રેક્ટિસ કરી લઈએ। બે અણુઓ આપણે ઓલરેડી ભણી ચૂક્યા છીએ, હાઇડ્રોજનનો અણુ અને બેરિલિયમનો અણુ। ચલો એ સિવાયની બીજી પ્રેક્ટિસ હવે આની અંદર જ કરી નાખવાની છે। દાખલા તરીકે આપણને C2 અણુ પૂછે, તો ફટાફટ જોઈએ C2 અણુ એટલે કે ટોટલ ઇલેક્ટ્રોન કેટલા થાય। કાર્બનના 6 ઇલેક્ટ્રોન હોય એટલે કે C2 6+6 એટલે કે ટોટલ 12 ઇલેક્ટ્રોન આપણે જોવાના છે। તમને યાદ હશે કે 14 ઇલેક્ટ્રોન કરતાં ઓછું હોય તો તમારે માટે માટેની નિશાનીને ફોલો કરવાની રહેશે, યાદ આવે છે ને? તો 14 ઇલેક્ટ્રોનથી ઓછા હોવાથી તમારે અહીંયા માટે માટેની નિશાનીને ફોલો કરવી આવી રીતે થશે। તો આપણે ઓલરેડી માટે માટેની જ નિશાની રાખેલી છે। ચલો તો સૌથી પહેલાં આપણે આણ્વીય ચિતારા રીતે ડ્રો કરી નાખવાનો। આ બાજુ લખવાનું કાર્બન પરમાણુ, આ બાજુ લખવાનું કાર્બન પરમાણુ, એ વચ્ચે લખવાનું C2 અણુ। તો કાર્બનના 6 પરમાણુના ઇલેક્ટ્રોન ગોઠવી લેવાના, 1, 2, 3, 4, 5 અને 6, 6 ઇલેક્ટ્રોન આ બાજુ ગોઠવાઈ ગયા। 6 ઇલેક્ટ્રોન આ બાજુ ગોઠવી નાખો બીજા પરમાણુના, 1, 2, 3, 4, 5 અને 6। તો હવે વચ્ચેની સાઈડ તમારે 12 ઇલેક્ટ્રોન ગોઠવવાના થશે, 6 ને 6, 12। તો એ પણ નીચેની સાઈડથી ગોઠવવા માંડો આણ્વીય ઇલેક્ટ્રોન રચનામાં, 1, 2, 3, 4, 5, 6, 7, 8। હવે જોજો આ બંનેની ઉર્જા સરખી છે, તો બંનેમાં સિમિલર એક એક જશે। 9મો ઇલેક્ટ્રોન અહીંયા, 10મો ઇલેક્ટ્રોન અહીંયા, પછી 11મો ઇલેક્ટ્રોન અહીંયા અને 12મો ઇલેક્ટ્રોન અહીંયા,
આવી રીતે આખી ઇલેક્ટ્રોન રચના પૂરી થઈ. બરાબર, હવે તમે આની ઇલેક્ટ્રોન રચના લખી શકો છો, એન બી કેટલા છે, એન એ કેટલા છે, સ્થાયીતા કેટલી છે, બંધ ક્રમાંક કેટલો છે, બધી વસ્તુ તમે જોઈ શકો છો. ચુંબકીય ગુણધર્મો જુઓ, બધા ડબલ ડબલના જોડકામાં જ છે, એટલે કે પ્રતિચુંબકીય છે. બધી વસ્તુ ફોલો કરી શકો જો તમે આ ગ્રાફ સાચો લખેલો દોરેલો હોય તો. સમજાઈ ગયું? તો સી ટુ અણુને આપણે આવી રીતે ડ્રો કરી શકીએ છીએ. આ સી ટુ અણુ તમારે જાતે પ્રેક્ટિસ કરીને લખી નાખવાનો છે. ચલો હવે આવી રીતે એક બીજા અણુની આપણે ટ્રાય કરીએ, અને આ અણુ તરીકે આપણે રાખીએ કાર્બન મોનોક્સાઇડ. ઓકે, કદાચ આવા અણુઓ પણ તમને પૂછાઈ જાય આણ્વીય ચિતારમાં. તો જુઓ, કાર્બન મોનોક્સાઇડમાં સૌથી પહેલાં આપણે સ્ટ્રેટેજી પ્રમાણે તમારે ઇલેક્ટ્રોન ગણી નાખવાના, જેથી ખબર પડે કે માટે માટે છે કે માટે કારણ કે છે. ઓકે, તો જુઓ, કાર્બનના ઇલેક્ટ્રોન થાય 6, ઓક્સિજનના ઇલેક્ટ્રોન થાય 8. 6 અને 8 કરો તો કેટલા ઇલેક્ટ્રોન્સ થયા? 14 ઇલેક્ટ્રોન. હવે 14 ઇલેક્ટ્રોન હોવાથી આપણી સ્ટ્રેટેજી તો એવી જ થશે કે માટે માટે જ આપણે ફોલો કરવાનું. ઓકે, માટે માટેની સિચ્યુએશન અત્યારે ડ્રો કરેલી જ છે. તો ચલો એ સિચ્યુએશન પ્રમાણે આગળ જઈએ. અહીંયા સાઈડ લખવાનું તમારે કાર્બન પરમાણુ, આ સાઈડ લખવાનું ઓક્સિજન પરમાણુ, અને આ સાઈડ લખવાનું અહીંયા વચ્ચેની સાઈડ CO અણુ. સમજાણું? આવી રીતે તમે લખી શકો છો. પછી તમારે આ રીતના આખો આલેખ ડ્રો કરી નાખવાનો છે. ચલો ઇલેક્ટ્રોન્સની વાત કરીએ. આ બાજુ કાર્બનના તમારે 6 ઇલેક્ટ્રોન્સ ડ્રો કરવા પડે. પણ એક વસ્તુ કહેતા હું ભૂલી જાઉં છું, ભાઈ આ સમથિંગ ડિફરન્ટ અણુ છે. અહીંયા શું ડિફરન્ટ થશે ખબર છે? અહીંયા છે ને, આ બાજુ કાર્બન પરમાણુ અને સામેની સાઈડ અન્ય પરમાણુ છે, તો કાર્બન અને ઓક્સિજનના પરમાણુવીય કક્ષકોની ઉર્જા સરખી નહીં હોય. અગાઉ શું હતું, આ બાજુ પણ આપણે હમણાં એક્ઝામ્પલ લીધું એમ, આ બાજુ પણ કાર્બન પરમાણુ હતો, આ બાજુ પણ કાર્બન પરમાણુ હતો, એના કારણે એની જે આ ઉર્જાનો સ્તર છે ને, 2p કક્ષકની ઉર્જા, એ બંને ઇક્વલમાં હતા. પણ હવે સિચ્યુએશન અલગ પડે છે થોડીક. સિચ્યુએશન અલગ એવી છે કે અહીંયા હવે કાર્બનની જગ્યાએ ઓક્સિજન છે, તો આ બંનેની ઉર્જા હવે સરખી નહીં હોય. પ્રયોગો દ્વારા એવું જાણવા મળે છે કે કાર્બન કરતાં ઓક્સિજનની ઉર્જા, પરમાણુવીય કક્ષકોની ઉર્જા ઓછી હોય છે. તો એને સ્પેશિયલી દર્શાવવા માટે તમારે શું કરવું પડે ખબર? આ જે 2p કક્ષકનું લેવલ અહીંયા છે ને, ઉર્જાનું સ્તર, એના કરતાં ઓક્સિજનની 2p કક્ષકો છે ને, એને તમારે થોડીક એવી નીચેની તરફ ડ્રો કરવી પડે, થોડીક એવી નીચેની તરફ, એટલે કે આવી રીતે. સમજો છો? એકદમ લેવલમાં નથી લાવવાની, તમારે થોડીક એવી નીચેની સાઈડ ડ્રો કરવી પડશે. તો ઓક્સિજનની દરેકે દરેક કક્ષકો છે, એને થોડુંક એવું નીચેના લેવલ ઉપર ગોઠવવું પડશે. પણ જોજો, આ લેવલ કરતાં તો ઊંચું જ રાખજો, બંધ કારકના લેવલ કરતાં તો તમારે ઊંચું જ રાખવાનું છે. આટલી વસ્તુમાં બરાબર તકેદારી રાખવી. કાર્બન કરતાં ઓક્સિજનની ઉર્જા ઓછી છે. ચલો હવે ગોઠવણી કરી શકો. આ બાજુ કાર્બનના ઇલેક્ટ્રોન્સ આપણે 6 ગોઠવી લઈએ. 1, 2, 3, 4, 5 અને 6 ગોઠવાઈ ગયા. આ બાજુ ઓક્સિજનના ઇલેક્ટ્રોન્સ છે, એટલે કે 8 ઇલેક્ટ્રોન ગોઠવી દઈએ. 1, 2, 3, 4, 5, 6, 7 અને 8 આવી રીતે 8 ઇલેક્ટ્રોન ગોઠવાઈ ગયા. હવે 6 અને 8, ટોટલ 14 ઇલેક્ટ્રોન્સ વચ્ચેની તરફ તમારે ગોઠવવાના છે. તો ગોઠવવા માંડો. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9 અને 10 આવી રીતે ગોઠવાશે. 11, 12, 13 અને 14 સમજાઈ ગયું? આવી રીતે આખી ગોઠવણી થઈ ગઈ. તમને યાદ હશે મેં કીધેલું કે આ એક લેવલ છે, એનર્જી બેરિયર છે. આ એનર્જી બેરિયરની ઉપર તરફ જો એકાદો ઇલેક્ટ્રોન જશે ને, તો નીચેની તરફ માટેમાંથી કારણ કે ની સિચ્યુએશન આવી જશે. યાદ આવ્યું ને? તો આ બરાબર વસ્તુને ધ્યાનમાં લ્યોજો. આવી રીતે આખો આણ્વીય ચિતાર થશે CO અણુનો. આના ઉપરથી તમે ઇલેક્ટ્રોન રચના બોલી શકો છો, સિગ્મા 1s2, સિગ્મા સ્ટાર 1s2, સિગ્મા 2s2, સિગ્મા સ્ટાર 2s2, આવી રીતે બધાની. આની મદદથી તમે NB કેટલા, NA કેટલા એ ગોઠવી શકો છો, બંધ ક્રમાંક ગોઠવી શકો છો, સ્થાયીતા કરી શકો છો, ચુંબકીય ગુણધર્મ, બધી વસ્તુઓ તમે અહીંયા ટેકલ કરી શકો છો, જો તમે આણ્વીય ચિતાર પરફેક્ટ દોરી શકતા હોય તો. તો આવી રીતના કાર્બન મોનોક્સાઇડ નો આણ્વીય ચિતાર થશે. આ એનર્જીને થોડીક નીચે રાખવાની એ ભૂલતા નહીં. ઓકે, તો ચલો આ સિચ્યુએશન થઈ ગઈ કાર્બન મોનોક્સાઇડની. યાદ રાખજો, 14 કરતા ઓછા ઇલેક્ટ્રોનની. હવે એકાદા 14 કરતા વધારે ઇલેક્ટ્રોનની સિચ્યુએશન પણ આપણે જોઈ લેવાની છે.
तो आवो जे कणु आपणे लई लईए नाइट्रिक ऑक्साइडनो, बराबर जोजो, नाइट्रिक ऑक्साइडना अणुनी आपणे चर्चा करीए एना आण्विक चितारनी। तो चलो पहेला सौथी वहेला तो इलेक्ट्रॉन ज गणवाना छे आपणे, इलेक्ट्रॉन गणो, नाइट्रोजनना 7 थाय वत्ता ऑक्सिजनना 8 थाय, तो टोटल अहीं 15 इलेक्ट्रॉन थई गया छे अने 14 इलेक्ट्रॉननो बेरियर तोड़ी नाख्यो छे। मतलब जो एक इलेक्ट्रॉन आ बेरियर थी ऊपर जाए तो नीचे नी साइड तमारे माटे माटे नी जगह माटे कारण के करवू पड़शे, आ एरिया आखे आखो ऊंधो थई जशे एवुं आपणे कहेलुं छे। तो आपणे आ एरिया ने आपणे अपोजिट लई लईए, बराबर जुओ, आ माटे माथी आपणे कारण के करवू पड़शे, तो आपणे आ माटे माथी कारण के नी सिच्युएशन करी नाखी अने आपणे रिवर्स आवी रीते गोठवी नाखवाना छे। ओके, 15 ઇલેક્ટ્રોનની સિચ્યુએશન આવી થશે। અને બીજી વાત એ છે કે ફરીથી આ બંને પરમાણુ જુદા જુદા છે, એક બાજુ નાઇટ્રોજન છે એક બાજુ ઓક્સિજન છે, બરાબર। તો ફરીથી કહું છું કે નાઇટ્રોજનની કમ્પેરમાં ઓક્સિજનની ઉર્જા ઓછી હોય છે, પ્રાયોગિક રીતે છે, એટલે આપણે આને સ્વીકારવું જ પડશે, કોઈ સ્પેશિયલ થિયરી નથી। તો ફરીથી અહીંયા ઓક્સિજનનું લેવલ તમારે થોડુંક એવું ડાઉન રાખવું પડશે આવી રીતે, બરાબર। ઓક્સિજનનું લેવલ નીચેની તરફ તમારે દર્શાવવું પડે એના પરમાણુઓને આવી રીતે થોડુંક એવું નીચેની તરફ, ક્લિયર। તો ચલો આ બાજુ આપણે નાઇટ્રોજન પરમાણુ લખવાનો છે, નાઇટ્રોજન પરમાણુના 7 ઇલેક્ટ્રોન હોય છે, તો 7 ઇલેક્ટ્રોનને દર્શાવીએ આપણે, 1, 2, 3, 4, 5, 6 અને 7 ઇલેક્ટ્રોન। આ બાજુ ઓક્સિજન પરમાણુ, તો એના 8 ઇલેક્ટ્રોનને દર્શાવીએ, 1, 2, 3, 4, 5, 6, 7 અને 8 આવી રીતે। તો 7 અને 8 બંને ભેગા થઈને ટોટલ 15 ઇલેક્ટ્રોન થશે, જે મિડલની સિચ્યુએશનમાં આપણે દોરવાના પડશે। તો મિડલમાં 15 ઇલેક્ટ્રોન આપણે ડ્રો કરીએ, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14 અને 15મો ઇલેક્ટ્રોન આ બેમાંથી કોઈ પણ એક જગ્યાએ તમે ડ્રો કરી શકો છો। જો તમને સ્પષ્ટ દેખાય છે કે એક ઇલેક્ટ્રોન જો ઉપરના બેરિયરમાં ગયો તો નીચેની સિચ્યુએશન અહીંયા બદલાઈ ગઈ, ક્લિયર। તો બસ આ આણ્વીય ચિતાર છે નાઇટ્રિક ઓક્સાઇડનો, NO નો। આની મદદથી તમે ઇલેક્ટ્રોન રચના લખી શકો છો, આણ્વીય ઇલેક્ટ્રોન રચના, σ1s2, σ*1s2, σ*2s2, σ*2s2 એવી રીતે। NB અને NA કરો, સ્થાયીતા કરો, બંધ ક્રમાંક કરો, ચુંબકીય ગુણધર્મ જોજો। આ વખતે અનુચુંબકીય થશે, કારણ કે અહીંયા સિંગલ ઇલેક્ટ્રોન મને દેખાય છે અનુચુંબકીય। તો આ બધી વસ્તુ હવે તમને આવડવી જોઈએ, ક્લિયર। તો દરેકે દરેક આવી જ રીતે તમારે ટેકલ કરવાના છે, કોઈ પણ અણુ હોય, એ પછી F2નો અણુ હોય, બરાબર, NE2નો અણુ હોય, C2નો અણુ હોય, B2નો અણુ હોય, કાર્બન મોનોક્સાઇડનો અણુ હોય, આ દરેકે દરેક અણુના જસ્ટ તમે આણ્વીય ચિતા ડ્રો કરી નાખશો તો દરેકે દરેક વસ્તુ તમને આવડી જવાની છે ઇઝીલી। તો આ વસ્તુને આપણે અહીંયા જ પૂરી કરીએ છીએ, બાકીની પ્રેક્ટિસ હવે તમારે જાતે કરવી પડશે। થેન્ક યુ આ લેક્ચર ભરવા માટે, મળશું હવે નેક્સ્ટ લેક્ચરમાં, જે આપણો લાસ્ટ લેક્ચર રહેશે હાઇડ્રોજન બોન્ડિંગને રિલેટેડ। થેન્ક યુ।